नियम सार भगवान कुनकुंदाचार्य रचित नियम सार तथा मुनिवर पद्म प्रभुमलधारी देव रचित तात्पर्य वृत्ति टीका एनो स्वाध्याय चाले छे। एमा शुद्ध भाव अधिकार मा गाथा 42 सुधी स्वाध्याय थयो छे। गाथा 42 मा ए वात आवी के चार गतिना भवोमा परिभ्रमण जाति जन्म जरा मरण रोग शोक कूल योनि जीवस्थान अने मार्गना स्थान जीव मां नथी। ए बधा जीव मां नथी अने એની ટીકા કરતા મુનિવર પ્રબમલધારી દેવે સમયસારની આત્મખ્યાતિ ટીકા સાથે લખેલ કળશ અમૃતના 35માં અને 36માં કળશને પણ લીધા, સમર્થન તરીકે લીધા। 35માં કળશમાં એમ કહ્યું કે ચિત્ત શક્તિથી રહિત અન્ય સકળ ભાવોને મૂળથી છોડીને અને ચિત્ત શક્તિ માત્ર એવા નિજ આત્માનું અતિ સ્ફુટપણે કે પ્રત્યક્ષપણે અવગાહન કરીને અવિનાશી આત્માને આત્મામાં સાક્ષાત અનુભવ। કેવો આત્મા? કે જે આત્મા સમસ્ત વિશ્વના ઉપર સુંદર રીતે પ્રવર્તતા એવા આ કેવળ અવિનાશી સ્વરૂપ છે। એટલે એવા આત્માને અનુભવો એમ કહેતા એ વાત સમજાવી કે ચૈતન્ય શક્તિથી રહિત આત્માનું સ્વરૂપ નથી, તેથી એવા ભાવોને છોડો, એનું લક્ષ્ય છોડો। અને પછી 36માં કળશમાં એમ કહ્યું કે ચૈતન્ય શક્તિથી વ્યાપ જેનો સર્વસ્વ સાર છે। 35માં કળશમાં એમ કહ્યું કે ચિત્ત શક્તિથી રહિત અન્ય સકળ ભાવો કે જે આત્મામાં નથી એને છોડો, એનું લક્ષ્ય છોડો। અને પછી 36માં એમ કહે છે કે ચૈતન્ય શક્તિથી વ્યાપ્ત જેનો સર્વસ્વ સાર છે। કોણ છે એવો? એવો આ જીવ એટલે આ આત્મા, ચૈતન્ય શક્તિથી વ્યાપ્ત જેનો સર્વસ્વ સાર છે એવો આ જીવ, એ એટલો જ માત્ર છે। એટલે કે એ જ્યાં સુધી ચૈતન્ય શક્તિનો વ્યાપ છે ત્યાં સુધી જ એનું સર્વસ્વ છે। આત્મા ચૈતન્ય શક્તિથી વ્યાપ્ત છે એટલે ચૈતન્ય શક્તિથી જેટલો વ્યાપ્ત છે એટલો જ આત્મા છે। અને આ ચિત્ત શક્તિથી શૂન્ય જે ભાવ છે તે બધાએ પૌત્તલિક છે। આ બે કળશને સમર્થનમાં કયા પછીથી 42મી ગાથા મુનિવર પદ્મ પ્રભુમલધારી દેવે પૂર્ણ કરી અને હવે મુનિરાજ પોતે બે કળશ કહે છે, બે શ્લોક કહે છે, કળશ 60 અને કળશ 61। તો પહેલા આપણે 60મો કળશ લઈએ। મુનિવર પદ્મ પ્રભુમલધારી દેવ નો આ કળશ છે।
अनवरतम अखंड ज्ञान सद्भावनात्मा व्रजति न च विकल्पम संस्कृते घोर रूपम अतुलम अनग आत्मा निर्विकल्प समाधि पर परिणति दूरम याति चिन्मात्रमेश ना अर्थ में कहे छे के सततपणे अखंड ज्ञाननी सद्भावना वालो सततपणे अखंड ज्ञाननी सद्भावना वालो आत्मा अर्थात तो हूँ अखंड ज्ञान छूं एवी साची भावना जेने निरंतर वर्ते छे ते आत्मा हूँ अखंड ज्ञान छूं एवी साची भावना जेने निरंतर वर्ते छे ते आत्मा सततपणे अखंड ज्ञाननी सद्भावना वालो आत्मा सततपणे क्यारे एमां काई फेर न हो ओछू वधतुं न थाय एम ज अनुभवे के हूँ अखंड ज्ञान छू हूँ अखंड ज्ञान स्वरूप छू एवी साची भावना जेने निरंतर वर्ते छे ते आत्मा भावना एटले एकाग्रता हूँ अखंड ज्ञान छू एवी साची अंतरनी भावना अंतर विषय एकाग्रता जेने निरंतर वर्ते छे ते आत्मा संसारना घोर विकल्पने पामतो नथी परंतु निर्विकल्प समाधि ने प्राप्त करतो थको पर परिणति थी दूर अनुपम अनग एटले दोष रहित चिन मात्र ने चैतन्य मात्र आत्मा ने पामे छे हूँ अखंड ज्ञान छू एवी साची भावना जेने निरंतर वर्ते छे ते आत्मा ए आत्मा ने एम कहो कि सततपणे अखंड ज्ञान नी सद्भावना वालो आत्मा तो ए आत्मा संसारना घोर विकल्प ने पामतो नथी जो अहीं संसारना दुख एम न कहू पण संसारना घोर विकल्प ने पामतो नथी छे कि आओ आत्मा जेने हूँ अखंड ज्ञान छू एवी साची भावना निरंतर वर्ते छे ते संसारना घोर विकल्प ने पामतो नथी परंतु निर्विकल्प समाधि ने प्राप्त करतो थको पर परिणति थी दूर पर परिणति थी दूर अनुपम जेने उपमा ना आपी सकाय तेवी अनग चिन्ह मात्र ने एवी चैतन्य मात्र ने एवी चैतन्य ज्योति ने एवा आत्मा ने पामे छे गुरुदेव पासे थी एनो विस्तार समझिए प्रवचन रत्न चिंतामणि भाग बीजो पाना नंबर 141 श्लोक 60 उपरनु प्रवचन શું કહે છે અહીંયા કે સતતપણે અખંડ જ્ઞાનની સદભાવના વાળો આત્મા એમ કહ્યું ને સતતપણે અખંડ જ્ઞાનની સદભાવના વાળો આત્મા અને એનો અર્થ પછી એ રીતે કર્યો કે હું અખંડ જ્ઞાન છું એવી સાચી ભાવના જેને નિરંતર વર્તે છે તે આત્મા
जेने निरंतर शुद्ध अखंड ध्रुव ज्ञान स्वभावनी साची भावना वर्ते छे। भावना एटले एकाग्रता। एकाग्रता शू छे? द्रव्य छे के गुण छे? एकाग्रता शू छे? एकाग्रता ए पर्याय छे। ए पर्याय छे अने अखंड ज्ञान ए त्रिकाळी द्रव्य वस्तु छे। जो अहीं अखंड ज्ञान जे कहू ए त्रिकाळी वस्तु माटे कहेवामां आव्युं छे। अखंड ज्ञान एम शब्द प्रयोग जे छे तो अखंड ज्ञान एटले त्रिकाळी ज्ञान स्वरूप वस्तु एटले के आत्मा। अहीं ज्ञाननी पर्याय नथी लीधी परंतु अहीं त्रिकाळी द्रव्य ने लीधुं छे। अखंड ज्ञान, अखंड ज्ञान कहता त्रिकाळी द्रव्य वस्तु छे। जेने एम छे के हूँ अखंड ज्ञान छू एटले के हूँ त्रिकाळ अखंड ज्ञान स्वरूप भगवान आत्मा छू। अने एवी साची भावना एटले एवी एने स्वरूप ने विषय एकाग्रता निरंतर वर्ते छे ते संसारना कोई विकल्प ने पामतो नथी एटले कोई दुखना कारण एने छे ज नहीं। ये तो मात्र निर्विकल्प समाधि ने प्राप्त करे छे। अने अनुपम निर्दोष निष्पाप मल रहित चैतन्य भगवान आत्मा ने पामे छे। अहीं कहे छे कि निरंतर जेनी दृष्टि में अखंड ज्ञान वर्ते छे ते सद्भावना वालो एटले साची भावना वालो। साची भावना एटले के स्वरूप में भावना, भावना कहता एकाग्रता एटले स्वरूप ने विषय एकाग्रता करवा वालो, स्वरूप में एकाग्र थनारो आत्मा सद्भावना वालो एनो अर्थ आवो कर्यो। साची भावना वालो एटले के स्वरूप में एकाग्र थनारो आत्मा। भावना नो अर्थ अहीं शू कर्यो? एकाग्रता। ने एकाग्रता ए करे छे एटले एकाग्रता थाय ए तो एनी पर्याय में थई ने। एकाग्रता क्यां थाय छे? एनी पर्याय में थाय छे ने। द्रव्य तो त्रिकाळ शुद्ध एवं ने एवं ज रहे छे। अने एनो वर्तमान ज्ञान नो उपयोग जे छे ए परनू लक्ष्य करीने पलटाया करे छे तो एने बदले ए एना ज्ञान दर्शन नो उपयोग स्वनू लक्ष्य करीने त्याज एकाग्रता करे छे एटले ए पर्याय एकाग्रता करवा रूप एनी ज्ञाननी पर्याय ए भावना एटले ए पर्याय। जे थाय छे तो बधुं पर्याय मां थाय छे ने। जे थाय ए पर्याय मां थाय छे ने एटले अवस्था मां फेरफार थयो ने। त्रिकाळी द्रव्य मां तो कंई फेरफार थतो नथी। त्रिकाळी द्रव्य जे ध्रुव अंश एमां कंई फेरफार थतो नथी। जे बदलाव थयो ए तो पर्याय मां थयो एटले बदलाव क्यारे थयो कहेवाय? के एवुं कार्य थयुं, नवी स्थिति सर्जाई, नवी अवस्था थई तो ए शुं थयुं? ए कार्य थयुं एटले ए पर्यायमां थयुं। ए प्राप्त पर्यायमां थयुं ने। नवुं कार्य थई अने जे अवस्था बदलाई तो ए नवी अवस्था, ए नवी अवस्था ए प्राप्त थई ए पर्यायमां प्राप्त थई। त्रिकाळी ध्रुवमां कंई नवी अवस्था थई नथी। शांतिथी समजीए तो बधुं समजाय एवुं छे प्रभु। जे नवी अवस्था प्राप्त थई ए नवी अवस्था एने प्राप्त थई तो ए तो पर्याय मां प्राप्त थई छे। त्रिकाळी द्रव्य मां कंई फेरफार थयो नथी एटले जे कंई कार्य थाय छे ते पर्याय मां थयुं एम कहेवाय। द्रव्य मां कंई कार्य पर्याय नथी केम के द्रव्य तो जे छे ते छे। पण ज्यारे आवुं कार्य थाय, एवुं कार्य थाय कि जेमां पोताना निर्मल परिणाम थाय, पोताना अंदरमां रहेला गुणोने अनुसरीने जे परिणाम थाय, एवा परिणाम, सम्यक ज्ञान, सम्यक दर्शन, सम्यक चारित्रना परिणाम, तो एवा परिणाम थाय ते वखते, एवुं कार्य थाय ते वखते, एवी पर्यायो थाय
તે વખતે એનું લક્ષ ત્રિકાળી દ્રવ્ય તરફ જ હોય, એની એકાગ્રતા ત્રિકાળી દ્રવ્યને વિશે જ હોય. એટલે અહીંયા કહે છે કે આવું કાર્ય થાય છે તે તો પર્યાયમાં થયું, પણ દ્રષ્ટિ તો દ્રવ્યની હોય છે અને કામ ક્યાં થાય છે? પર્યાયમાં. દ્રવ્યમાં કામ નથી થતું, કાર્ય થયું પર્યાયમાં. ક્યારે કાર્ય એવું પર્યાયમાં થયું? તો કે જ્યારે તેનો ઉપયોગ ત્રિકાળી દ્રવ્ય તરફ વળ્યો, ત્યાં એણે એકાગ્રતા કરી અને જે પરિણામ થયા, એટલે હવે જે નવી અવસ્થા એની થઈ છે કે જેમાં કે ત્રિકાળી દ્રવ્યને જાણે છે. દ્રવ્યને જાણે છે એટલે કે દ્રવ્ય ત્રિકાળીનું એકરૂપ ભવન. એકરૂપ ભવન શા માટે કહીએ છીએ? કેમ કે અનંત ગુણ છે, તો અનંત ગુણોનું ભવન થઈ રહ્યું છે એને અનુભવમાં આવે છે. એટલે એવા અનુભવ રૂપ દશા, એવી અવસ્થા, એવી પર્યાય એની થઈ. ક્યારે થઈ? તો કે જ્યારે એણે એવા ત્રિકાળી દ્રવ્યનું લક્ષ કર્યું ત્યારે. એટલે દ્રવ્યનો આશ્રય લઈ અને પર્યાય કામ કરે છે. અખંડ જ્ઞાન એક રૂપ છે એવી જે ભાવના એટલે કે એકાગ્રતા છે, તેમાં આ અખંડ જ્ઞાન એક રૂપ છે તેવું ભાન થાય છે. પણ શું અખંડ જ્ઞાનમાં અખંડ જ્ઞાનનું જ્ઞાન કે ભાન થાય છે? ના. અહીંયા અખંડ જ્ઞાન જે કહ્યું એ તો ત્રિકાળી દ્રવ્ય છે. અખંડ જ્ઞાન એ ત્રિકાળી દ્રવ્ય કહ્યું. એવા ત્રિકાળી દ્રવ્યની અંદર એ અખંડ જ્ઞાન છે એવું ભાન થતું નથી. પરંતુ એવું ભાન તો એની વર્તમાન પર્યાયમાં થાય છે, એની દશામાં એને એવું ભાન થયું કે હું અખંડ જ્ઞાન છું, હું અખંડ એક રૂપ જ્ઞાન સ્વરૂપ ભગવાન આત્મા છું. પોતાનું જ્ઞાન એને પોતાની વર્તમાન જ્ઞાનની પર્યાયમાં થયું. આ અખંડ જ્ઞાન એક રૂપ છે પોતાનું દ્રવ્ય, ત્રિકાળી દ્રવ્ય એની વાત છે કે આ અખંડ જ્ઞાન એક રૂપ છે તેવું ભાન થાય, તેવું જ્ઞાન થાય. અને એવું જ્ઞાન ભાન થવા વાળી દશા એની થઈ તો એ દશા એ પર્યાય છે. એટલે કે બીજી રીતે કહીએ તો પર્યાયમાં એ જ્ઞાન ભાન થયું. પર્યાયમાં થયું એટલે એ પર્યાય જ્ઞાનવાળી થઈ, એવા ભાનવાળી થઈ. એવા ભાનવાળી થઈ કે પોતે અખંડ જ્ઞાન એક રૂપ, અખંડ એવી ચીજ છે, એવી વસ્તુ છે, પોતે જ્ઞાન સ્વરૂપ છે એવું ભાન થયું તો એવી ભાનરૂપ એની પોતાની અવસ્થા થઈ, પોતાની એવી અવસ્થા થઈ. અવસ્થા તો દરેક સમયે એની બદલાય છે. એ પરનું લક્ષ કરે છે તે વખતે એના જ્ઞાન દર્શનના ઉપયોગ એ પર તરફ રહ્યા છે અને દરેક સમયે એની અવસ્થા જે બદલાય છે એ જુદા જુદા પદાર્થોનું જ્ઞાન કરવા રૂપે એની દશા એવી થાય જ છે. હવે અહીંયા આચાર્ય ભગવાન, અહીંયા મુનિવર, અહીંયા પૂજ્ય ગુરુદેવ જે તીર્થંકર ભગવાનની વાણીમાંથી પરમ સત્ય આવ્યું છે, પરંપરાએ અહીંયા સુધી પહોંચ્યું છે, એને સમજાવતા એમ કહે છે કે ભાઈ આવું તો થઈ જ રહ્યું છે, તું ક્યારે ન જાણે એવું તો છે નહીં. તું દરેક સમયે જાણે છે, જાણવા વાળો છે, તું જ્ઞાન તો કરે જ છે. તો એ જ્ઞાન કરે છે, પરનું લક્ષ કરીને જ્ઞાન કરે છે. તો એવું પરનું લક્ષ કરવા વાળી વર્તમાન જ્ઞાનની તારી પર્યાય છે અને પછી તું અજ્ઞાન અને મિથ્યાત્વને કારણે એટલે કે વિપરીત માન્યતાઓને કારણે એ પરપદાર્થ સાથે એકત્વ પણ કરે છે, પરપદાર્થમાં મમત્વ કરે છે અને પરપદાર્થના જે કાર્યો થઈ રહ્યા છે
એનું કર્તૃત્વ પણ તું કરે છે કે એ કાર્યો કરવા વાળો હું છું. તો આ બધું એ મિથ્યા જ્ઞાન છે, એ ભ્રમ છે, એ ઊંધી માન્યતા છે, એ ખોટી શ્રદ્ધા છે, એ બધાને તું છોડ, એનું લક્ષ્ય છોડ અને તું તારા સ્વરૂપનું લક્ષ્ય કર. અને તારા સ્વરૂપનું લક્ષ્ય કરતા હવે તને તારા સ્વરૂપનું જ્ઞાન થશે. તો તારું સ્વરૂપ કેવું છે? તો અખંડ છે, અભેદ છે, એમાં અનંત શક્તિ છે, અનંત ગુણ છે, અને અનંત ગુણ અને અનંત શક્તિ નું ભવન છે. તો એ તને અનુભવમાં આવશે, એક રૂપે અનુભવાશે, એક એક કરીને કઈ અનુભવમાં આવશે એમ નહીં, એક રૂપે એનો અનુભવ તને થશે. તો એવું જે અનુભવ રૂપ ભાન થયું, પોતાના સ્વરૂપનું અનુભવ રૂપ જે ભાન થયું, તે ભાન એને પોતાની વર્તમાન જ્ઞાનની પર્યાયમાં થયું, એટલે પોતાની દશામાં એ જ્ઞાન થયું. એટલે એમ કહ્યું કે એ પર્યાયમાં થયું, એટલે એ અખંડ નું જ્ઞાન, આ અખંડ જ્ઞાન એક રૂપ છે એવું ભાન જે અખંડ જ્ઞાનમાં નથી થતું પરંતુ પર્યાયમાં થાય છે. બહુ સ્પષ્ટ ગુરુદેવે કરી દીધું છે. હવે આગળ કહે છે કે અહીં કહે છે કે અખંડ જ્ઞાન ખંડ વિનાનું, ખંડ ન પડે તેવું, ભેદ વિનાનું, પર્યાય વિનાનું, કેમ કે એ તો ત્રિકાળી ચીજ છે. અંદરમાં જ્ઞાન ગુણ પડ્યો છે, એવું એનું સ્વરૂપ છે, એવું ત્રિકાળ એક રૂપ જ્ઞાન, ત્રિકાળી જ્ઞાન સ્વભાવ છે. હવે એવો જ્ઞાન સ્વભાવ છે તો કે છે એની સદભાવના વાળો આત્મા, એટલે ભાવના કહેતા એકાગ્રતા, એની એવા જ્ઞાન સ્વભાવ પોતાના ત્રિકાળી સ્વરૂપની એકાગ્રતા કરવા વાળો આત્મા. ખુલાસો કર્યો છે ને અર્થાંત, હું અખંડ જ્ઞાન છું એવી સાચી ભાવના, એમ કહ્યું છે ને. ભાવના કહેતા એકાગ્રતા, ભાવના એનો અર્થ અહીંયા કહે છે એકાગ્રતા. હું અખંડ જ્ઞાન છું એવી સાચી ભાવના, એટલે એવી એકાગ્રતા કરતા. અને આ જીવને કરવા યોગ્ય છે, બીજું કાંઈ કરવા યોગ્ય નથી. શું કરવા યોગ્ય છે? કે હું અખંડ જ્ઞાન છું એવી સાચી ભાવના, એકાગ્રતા, એ કરવા જેવી છે. અહીંયા કહે છે કે એવી સાચી ભાવના જેને નિરંતર વર્તે છે તે આત્મા, એ આત્મા ની અહીંયા વાત કરી છે કે જેને એવી ભાવના નિરંતર વર્તે છે એ આત્મા. શું કરે છે એ આત્મા? તો કે છે કે એ સંસારના ઘોર વિકલ્પને પામતો નથી પરંતુ નિર્વિકલ્પ સમાધિને પ્રાપ્ત કરતો થતો પર પરિણતિથી દૂર ચૈતન્ય માત્ર આત્માને પામે છે. કેવો ચૈતન્ય માત્ર આત્મા છે? તો કે અનુપમ અને દોષ રહિત અનઘ ચૈતન્ય માત્ર આત્મા એને એ પામે છે. ગુરુદેવ અહીંયા કહે છે કે વસ્તુનો જે ત્રિકાળી સ્વભાવ છે, જે ધ્રુવ સ્વભાવ છે, જે અખંડ અભેદ એક રૂપ સ્વભાવ છે, તેની નિરંતર ભાવના વાળો આત્મા, અર્થાંત ધ્રુવની નિરંતર એકાગ્રતા વાળો આત્મા. અને પાછો અહીંયા શું કહ્યું કે એ ભાવના નિરંતર વર્તે છે, એમ કહે છે. એનો અર્થ એમ છે કે દ્રવ્ય સ્વભાવ જ્ઞાયક ભાવ નિરંતર દ્રષ્ટિમાં વર્તે છે, એની દ્રષ્ટિમાં એ વર્તે છે, એની એકાગ્રતા ત્યાં કરવી, એમ કહ્યું એટલે એને એકાગ્રતા ત્યાંની જ રહે છે, એને એ દ્રષ્ટિમાં વર્તે છે, નિરંતર દ્રષ્ટિમાં વર્તે છે. એવી જે શ્રદ્ધા છે તો એ છે કે તે આત્મા સંસારના ઘોર વિકલ્પને પામતો નથી. શુભ અને અશુભ ભાવનો વિકલ્પ છે તે ઘોર સંસારનું મૂળ છે, અને એવા વિકલ્પમાં
એકપણાને પુરુષ સંસારનું મૂળ એવો જે શુભ અશુભ ભાવનો વિકલ્પ છે તેમાં એકપણાને આત્માના ત્રિકાળી અખંડ ભાવની ભાવનાવાળો પામતો નથી. હવે આમ કહ્યું એટલે કોઈ અહીંયા પ્રશ્ન કર્યો કે આ શ્લોકમાં વિકલ્પમાં એકપણાને પામતો નથી એમ નથી કહ્યું. વિકલ્પમાં એકપણાને પામતો નથી એમ નથી કહ્યું, પરંતુ વિકલ્પને પામતો નથી એમ કહ્યું છે. એમ કહ્યું ને કે સંસારના ઘોર વિકલ્પને પામતો નથી એમ મુનિવરે કહ્યું છે. આ ભાઈએ સાંભળવા વાળા ભાઈએ એમ કહ્યું કે અહીંયા તો એમ કહ્યું છે કે સંસારના ઘોર વિકલ્પને પામતો નથી. આપ તો એમ કહો છો કે વિકલ્પમાં એકપણાને પામતો નથી. ગુરુદેવ એનું સમાધાન આપતા કહે છે કે વિકલ્પને પામતો નથી એમ જે મુનિવરે કહ્યું છે એનો અર્થ શું? વિકલ્પને પામતો નથી એનો અર્થ જ એ છે કે વિકલ્પમાં એકપણાને પામતો નથી. કેમ કે સંપૂર્ણપણે વિકલ્પને પામે નહીં એવી દશા તો પૂર્ણ વિતરાગ થાય ત્યારે થાય છે. જો આ અસ્પષ્ટતા છે, નાની નાની વસ્તુની સ્પષ્ટતાઓ ગુરુદેવે બહુ સરસ રીતે કરી છે કે પૂર્ણપણે એ વિતરાગ થાય ત્યારે જ એને સંપૂર્ણપણે વિકલ્પ રહિત દશા થાય એમ કે છે. કેમ કે સંપૂર્ણપણે વિકલ્પને પામે નહીં, સંપૂર્ણપણે વિકલ્પને પામે નહીં નિર્વિકલ્પ દશા, એવી દશા તો પૂર્ણ વિતરાગ થાય ત્યારે થાય છે. એટલે અહીંયા જયારે મુનિવરે એમ કહ્યું છે કે સંસારના ઘોર વિકલ્પને પામતો નથી તો અહીંયા એનો અર્થ આ રીતે થાય છે. શું કહ્યું અહીંયા? કે વિકલ્પને પામતો નથી એનો અર્થ એ થાય છે કે વિકલ્પમાં એકપણાને પામતો નથી. કેમ કે સંપૂર્ણપણે વિકલ્પને પામે નહીં એવી દશા તો પૂર્ણ વિતરાગ થાય ત્યારે થાય છે. જ્યારે અહીં તો સાચી ભાવનાવાળો વિકલ્પ હોવા છતાં તેમાં એકત્વને પામતો નથી એમ કહેવું છે. મતલબ કે અખંડ જ્ઞાનમાં એકત્વ છે, અખંડ જ્ઞાનમાં એકત્વ છે તો તે જીવ વિકલ્પમાં એકત્વને પામતો નથી. એટલે કે અહીં તો ચોથા ગુણસ્થાનથી વાત છે. સર્વથા વિકલ્પ ન હોય એવી દશા તો આગળ 11માં 12માં આદિ ગુણસ્થાને જાય ત્યારે હોય છે, પરંતુ અહીં તો નીચલી દશામાં એટલે ચોથા આદિ ગુણસ્થાને, ચોથા 5માં અને જે 7મે 6ઠે છે તો ત્યારે ચોથા આદિ ગુણસ્થાને પણ નિરંતર દ્રવ્ય સ્વભાવની એકાગ્રતા વર્તે છે એમ કહે છે. દ્રવ્ય સ્વભાવની એકાગ્રતા વર્તે છે એમ કહે છે. આવા અંતરની એકાગ્રતાવાળા ભાવનાવાળા આત્માને, અર્થાંત ત્રિકાળી ભાવની એકાગ્રતાવાળા આત્માને વિકલ્પની એકાગ્રતા થતી નથી. કેમ કે એ રાગ એટલે વિકલ્પ ઘોર સંસારનું મૂળ છે. એને વિકલ્પની સંસારની એકાગ્રતા નથી, એને તો સ્વરૂપની એકાગ્રતા છે. એની દ્રષ્ટિ તો સ્વરૂપ લક્ષે છે. એટલે એ રાગ જે ઘોર સંસારનું મૂળ છે એની એને એકાગ્રતા નથી. ક્યારે? જ્યારે એને ત્રિકાળી ભાવની એકાગ્રતા છે ત્યારે. કહે છે કે સાચી ભાવનાવાળો સંસારના ઘોર વિકલ્પને પામતો નથી. અને ચોથા ગુણસ્થાનની અહીંયા વાત કરી એટલે એનો અર્થ એવો થયો કે પોતે નિર્વિકલ્પ ધ્યાનમાં નથી ત્યારે પણ એને એની જ ભાવના છે એટલે એનું લક્ષ્ય રહ્યા કરે છે. પોતાના સ્વરૂપનો એક વખત અનુભવ થયા પછીથી પોતાની વર્તમાન આ ગતિ આ પર્યાય એ બધામાં પોતે એકત્વ કરતો નથી.
પોતાની અંદર જે નથી એવી જે વાત અત્યારે આપણે કરી રહ્યા છીએ, 42મી ગાથામાં પણ કરી, 41માં પણ કરી, 40માં પણ કરી, 39માં પણ કરી, કે જે આત્મામાં નથી. તો એવા જે આત્મામાં નથી એ બધા પર્યાયરૂપ ભાવો, એ પર્યાયરૂપ ભાવોથી પોતે તદ્દન ભિન્ન પડી ગયો છે. ક્યારે ભિન્ન પડી ગયો છે? ચોથા ગુણ સ્થાને જયારે એને સમ્યત્વ થયું છે ત્યારે એ ભિન્ન પડી ગયો છે. હવે એવી જ શ્રદ્ધા રહે છે એટલે હવે એ પોતાને મનુષ્યપણે માને કે પોતાને રમેશપણે માને એવું થતું જ નથી. પોતે જ્ઞાન સ્વભાવ છે, પોતે જ્ઞાન સ્વભાવ છે, અખંડ એક વસ્તુ છે એમ જ દ્રષ્ટિ રહ્યા કરે છે. આખી દ્રષ્ટિ બદલાઈ ગઈ છે એટલે તો ગુરુદેવ કહે છે કે ભાઈ જો જીવનમાં કાંઈ કરવા જેવું હોય તો એકમાત્ર સમ્યક્ત્વ પ્રગટ કરવા જેવું છે. સમ્યક્ત્વ રૂપી દોરો તું રોવી લે તો એ સોય ક્યાંય ખોવાઈ જશે નહીં. દ્રષ્ટિ આખી બદલાઈ જાય છે. પહેલા પોતાને મનુષ્ય માનતો હતો, રમેશ માનતો હતો, જે કાંઈ માનતો હતો, પરના કાર્યોનો કરતા માનતો હતો, પેલા આમ કરે તો સારું ને પેલા તેમ કરે તો સારું, આ બધું જે એની માન્યતામાં હતું એ બધું પોતાને જ્યારે એ ગતિરૂપ માનતો હતો ત્યારે હતું. હવે જ્યારે એને મનુષ્ય ગતિરૂપ માનતો જ નથી, પોતાને મનુષ્યરૂપ માનતો જ નથી, તો પછી એ બધું ક્યાં રહ્યું? બીજું બધું જે કાંઈ છે એની આસપાસમાં એ બધું એને જ્ઞેય થઈ જાય છે. માત્ર એને એ જાણે છે જીવો છે એની આસપાસમાં એના સંબંધમાં, તો એ બધાને એ આત્મા તરીકે જાણે છે, ભગવાન આત્મા તરીકે જાણે છે. અને જે કંઈ સામગ્રી વગેરે પ્રાપ્ત થઈ છે એ બધાને એ પુદ્ગળ જાણે છે. પોતે જે છે તે પોતાના સ્વરૂપને અખંડ જ્ઞાયક સ્વભાવ તરીકે જાણે છે. પોતે તો જ્ઞાન માત્ર છે, પોતે જ્ઞાન માત્ર છે, બીજું કાંઈ નથી. હવે બીજી કોઈ દ્રષ્ટિ રહેતી નથી. નાની નાની વાતમાંથી ઘણું સમજવાનું છે. ગુરુદેવે તો બધી જગ્યાએ આ વાત જ પીરતી છે, એ છે કે સાચી ભાવનાવાળો સંસારના ઘોર વિકલ્પને પામતો નથી. ઘોર વિકલ્પ, આકરો વિકલ્પ, મહા મિથ્યાત્વ ભાવ, રાગની એકતા, અને તેને સાચી ભાવનાવાળો પામતો નથી. પુણ્યના પરિણામ પણ એ ઘોર સંસારનો મૂળ છે, વિકલ્પ છે. સુકૃત કે દુષ્કૃત એ બંને દુઃખરૂપ છે, દુષ્કૃત છે. અને એ તો પહેલા આવી ગયું ને 59માં શ્લોકમાં પણ એ વાત તો આવી ગઈ, સઘળો એ સુકૃત ભોગીઓના ભોગનું મૂળ છે. બીજી વાત આવી ગઈ, એ બંને શુભ ને અશુભ બંને વિકલ્પ રાગની વૃત્તિનું ઉત્થાન છે. અને તે વૃત્તિનું ઉત્થાન, રાગની વૃત્તિનું ઉત્થાન છે. શુભ ને અશુભ બંને વિકલ્પ રાગની વૃત્તિનું ઉત્થાન છે. તો એવા રાગ ભાવે જ્યાં સુધી જીવ થાય ત્યાં સુધી એ ગમે તેટલા શાસ્ત્રો વાંચે, ગમે તે કરે, પણ પોતાના સ્વરૂપને ઓળખશે નહીં. એક વખત રાગને પોતાથી જુદો પાડીને વિચાર કરે કે પોતે કોણ છે તો એને સાચી દિશાનો ખ્યાલ આવશે. પોતાથી રાગ જુદો છે, આ શુભ હોય કે અશુભ હોય બંને રાગ પોતાથી જુદા છે, કે બધાએ કસાય ભાવ એનાથી જુદા છે એવું પાક્કું નક્કી કરીને, એવો નિર્ધાર કરીને પોતે જ્ઞાન સ્વભાવી ભગવાન આત્મા છે એથી વિશેષ બીજું કાંઈ નથી, એમ જ્યારે પુરુષાર્થ આદરશે ત્યારે અનુભવ થશે. રાગની વૃત્તિનું ઉત્થાન છે આ શુભ અને શુભ ભાવ. તો ભાઈ એ ધર્મનું કારણ નથી, શુભ ભાવ હોય તો એ ધર્મનું કારણ નથી. અને એનાથી જુદો પોતે ભગવાન આત્મા જ્ઞાન સ્વરૂપ છે, તો એવા જ્ઞાન સ્વરૂપ પોતાને કેમ એ જોતો નથી, કેમ એને એ શ્રદ્ધામાં લેતો નથી? જે સાચો દ્રષ્ટિવંત છે એ તો આવા વૃત્તિના ઉત્થાનને
ज्ञेय तरीके जुए छे। राग आवे शुभ भाव आवे तो एने ज्ञेय तरीके जाने छे अने स्वामी थतो नथी। सुदेवी आई बात करे छे कि बन्ने विकल्प रागनी वृत्तिनु उत्थान छे अने ते वृत्तिनु उत्थान स्वभावना दृष्टिवंत ने होतुं नथी, कारण के स्वभावना दृष्टिवंतनी अंतर एकाग्रतामां ते विकल्प होता नथी। स्वभावना दृष्टिवंतनी अंतर एकाग्रता में एने ज्या एकाग्रता थी छे त्यां तो कोई विकल्प होता नहीं, माटे तेने विकल्प नथी, तेना मां विकल्प नथी अने तेथी ते घोर संसार ने पामतो नथी। विकल्प छे शुभ के अशुभ भाव छे तो आश्रव छे अने आश्रव छे तो बंध छे, अने आश्रव ने बंध छे तो भवना भ्रमण छे। पोताना स्वरूपनुं लक्ष छे तो एवा कोई विकल्प उठता नहीं। आवो स्पष्ट मार्ग छे, आवो पाधरो मार्ग छे, सीधो सरल मार्ग छे। उदय कहे छे के हा भाई सीधो मार्ग शुरुआत थी आज मार्ग छे, सीधो ज छे, सरल छे, राजमार्ग छे। अभेद एक रूप अने सच्चिदानंद स्वरूप वस्तु अखंड पदार्थ छे, तेनी ज्यां सतत निरंतर अंतर्मुख एकाग्रता छे त्यां ते जीवने घोर संसारना मूल रूप विकल्प थतो नथी। अर्थात ये जीव विकल्प ने पामतो नथी, परंतु निर्विकल्प समाधि ने प्राप्त करतो थतो एमने एम जारे पुरुषार्थ आदरे छे तो छेवटे ए पूर्ण दशा ने प्राप्त करी ले छे। हवे ए वात करी छे के परंतु निर्विकल्प समाधि ने प्राप्त करतो थको पर परिणति थी दूर, पर परिणति थी दूर अनुपम अनग चैतन्य मात्र आत्मा ने पामे छे। बहु सरस रीते मुनिवरे आपकी बात समझावी दीधी छे। अहींया गुरुदेव अहींया कहे छे કે આત્મામાં રાગ રહિત વિતરાગી શાંતિ અને સ્વભાવની એકાગ્રતાને પામતો થતો આત્માને પામે છે, આવો આ માર્ગ છે। નિર્વિકલ્પ સમાધિ એટલે શાંતિ, નિર્વિકલ્પ સમાધિ એટલે શાંતિ। આત્મપ્રદેશોનું कंपन थतु नहीं, शांति वर्ते छे, अति अल्प कंपन छे। निर्विकल्प समाधि एटले शांति, जयरे राग तो अशांति छे, चाहे तो शुभ राग हो के शुभ राग हो बन्ने अशांति अने आकुलता रूप छे। अहीं कहे छे के आ निर्विकल्प स्वभाव आनंद स्वरूप छे अने तेमा जे एकाग्रता करे छे हेतु समाधि ने प्राप्त थाय छे। आदि व्याधि उपाधि रहित समाधि एटले के वितराग भाव ने शांति ने अने समाधान ने प्राप्त थाय छे। शुं छे समाधि मा शांति छे, वितराग भाव छे अने हवे सर्व समाधान थया छे, कोई आशंका शंका भय कई रह्यु नथी। વિતરાગ ભાવને પ્રાપ્ત કરતો થકો તે પરપરિણતિથી દૂર, સુદેવ એનો કરતા કહે છે કે લો આ આવ્યું કે જ્ઞાની રાગાદી પરપરિણતિથી તો દૂર વર્તે છે એમ આવ્યું। શું કહ્યું કે જ્ઞાની રાગાદી પરપરિણતિથી तो दूर वर्ते छे, शुभ भाव नो विकल्प पण पर परिणति के विकार भाव छे। जैनी दृष्टि मां निरंतर अखंड ज्ञान वर्ते छे एवो स्वभावनी भावना वालो, एवो स्वभावनी दृष्टि वालो, त्यां एकाग्रता करवा वालो पर परिणति थी दूर छे, પણ પોતાના સ્વભાવની એકાગ્રતા રૂપ શુદ્ધ પરિણતિથી પ્રાપ્ત એટલે કે પોતાના
સ્વભાવની એકાગ્રતા રૂપ શુદ્ધ પન્નતી સહિત છે, એટલે કે શુદ્ધ પરિણતિને પ્રાપ્ત છે, શુદ્ધ પરિણતિ રૂપ પોતે થઈ ગયો છે, એવી પોતાની પરિણતિથી પ્રાપ્ત પોતે છે, એ પરિણતિ સહિત છે, શુદ્ધ પરિણતિ પ્રાપ્ત છે અને પરિણતિથી પરપરિણતિથી દૂર છે, પરપરિણતિથી દૂર છે. પરપરિણતિ એટલે પરના લક્ષ્ય થતા પોતાના પરિણામો. પરપરિણતિ એટલે પરને લક્ષ્ય થતા પોતાના પરિણામો, એ પરપરિણતિ છે. પછી એમાં પરમાં સાક્ષાત દિનેશ્વર ભગવાનનું લક્ષ્ય કર્યું હોય તો પણ એ શુભાવ અહોભાવ પૂજાનો ભાવ છે, એ ભાવ એને પોતાના સ્વરૂપમાં એકાગ્રતા કરવાથી દૂર લઈ જનારો ભાવ છે. આ જેને પરમાં એવી એકાગ્રતા થઈ નથી અને સ્વને વિશે એકાગ્રતા થઈ છે એ એવી પરપરિણતિથી દૂર છે. આવો માર્ગ છે. ગુરુદેવ કહે છે કે પણ સાધારણ સમાજને તે બેસે નહીં, એટલે પછી બીજી રીતે અન્યથા માને છે. જો ન બેસવાનું કારણ તો એટલું જ છે કે પોતે એમાં રૂચિ કરી અને સમજવાનો પ્રયત્ન નથી કરતો ને, એટલે બેસતું નથી. જે રૂચિપૂર્વક એને સમજવા ધારે છે એ તો સમજે છે. માર્ગ તો આ છે અને એવો જ હોય, એવો જ હોય ને. કેમ કે આખી વસ્તુ અંદરમાં પડી છે. નિજ સ્વરૂપ એવો ચૈતન્ય ભગવાન પરમાત્મા મહાસ્વરૂપે વિરાજમાન છે. પોતે ભગવાન આત્મા ચૈતન્ય સ્વરૂપ નિજાનંદ અવિનાશી એક રૂપ અખંડ તત્વ અનાદિથી એવું ને એવું જ રહ્યું છે ને, તો તેની સમ્યક દર્શન સહિત અંતરમાં એકાગ્રતા જેને નિરંતર હોય તે ઘોર સંસારના મૂળ એવા વિકલ્પને પામતો નથી. પણ નિર્વિકલ્પ સમાધિને પામે છે. જેને અંતરમાં એકાગ્રતા થઈ છે એ નિર્વિકલ્પ સમાધિને પામે છે એમ કહે છે. અને હવે વિશેષ સ્પષ્ટ કરતા કહે છે કે પરપરિણતિથી દૂર છે. પરપરિણતિ એટલે રાગ આદિ ભાવ, એવી એ પરપરિણતિથી જેને સ્વભાવની એકાગ્રતા થઈ છે તે દૂર વર્તે છે. એટલે કે તેને સ્વભાવમાં એકાગ્રતા છે એટલે રાગની પરિણતિથી દૂર વર્તે છે અને તે અનુપમ, અનુપમ એટલે કે જેને કોઈ ઉપમા આપી શકાતી નથી એવા, અને અનગ, અનગ એટલે નિષ્પાપ દોષ રહિત મળ રહિત એવા ચિન્ માત્રને પામે છે, એવા આત્માને પામે છે. રાગની પરિણતિથી પર્યાયથી દૂર વર્તતો થકો, સ્વભાવની સમીપમાં રહેતો થકો, સ્વભાવની એકાગ્રતા વાળો એટલે કે ભાવના વાળો જીવ એકલા જ્ઞાન માત્ર ભાવને પામે છે. અનગ જે કહ્યું તો અનગ એટલે દોષ રહી છે, નિષ્પાપ. એ બંને પુણ્ય અને પાપના ભાવ જે છે ને, એ મલિનતા છે, એ અનગ નથી. તો એને તો મળ કરો, પુણ્ય પાપના ભાવ છે તે તો મળ છે, અને અનગ એટલે તો એવા મળ રહિત, એનાથી રહિત ચિન્હ માત્ર પોતાના જ્ઞાન સ્વરૂપ ભગવાન આત્માને પામે છે. પુણ્ય પાપના અઘ એટલે એવા મળથી રહિત, પુણ્ય પાપી પુણ્ય પાપરૂપી પાપના સમૂહથી રહિત, ચિન્હ માત્ર એકલો જ્ઞાન ભાવ, એકલો જ્ઞાન સ્વભાવ, એકલો નાયક માત્ર આત્મા.
એવા એકલા જ્ઞાયક માત્ર આત્માને અર્થાંત તેની પરિણતિને જ્ઞાની પામે છે. આવો માર્ગ છે. એક કલશમાં ઘણું સમાવી લીધું. સુધે કહે છે કે મુનિઓની કથની અલૌકિક છે. સાતમા છઠ્ઠા ગુંસાને ઝૂલતા મુનિરાજને જયારે છઠ્ઠે આવે છે ને શુદ્ધાવ આવે છે તો સામે રહેલા જીવોને જોઈને કરુણા થતા આવી ગાથાઓ લખી નાખે છે. આવા શાસ્ત્રોની રચના કરે છે. શાસ્ત્રની રચના કરે છે પોતાની મતિકલ્પનાથી નથી કરતા. જે દ્રવ્ય શ્રુત સાંભળી સમજી વિચારી આત્મસાત કરી અનુભવ્યું છે એવા અનુભવની વાત શાસ્ત્રમાં આવે છે. પરંપરાએ આવેલી આ જીનવાણી છે. કોઈએ ઉપજાવી કાઢેલી વાત નથી. કોઈ મતને પોષવા માટેની આ વાત નથી. કોઈ સંપ્રદાયને પોષવાની આમાં કોઈ વાત નથી. આ તો પોતે જીનેશ્વર ભગવાનની વાણી પરંપરાએ પોતા સુધી પહોંચી એને પોતે આત્મસાત કરી છે અને એવા જ જ્ઞાન ભાવ સહિત પ્રવર્તી રહ્યા છે. એમને જયારે કરુણા આવી છે તો આ વાત લખાઈ ગઈ છે. એ તો એના કરતા એ થતા નથી. આ શાસ્ત્રની રચના અમે કરી એમ એ નથી હોતી. એવા મુનિઓની શું વાત છે. મુનિઓનો ઉપકાર તો ઘણો છે. ઘણો મોટો ઉપકાર છે પ્રભુ. અહીંયા કહે છે જુઓ અનેકાંત આને કહીએ કે જે પરિણતિથી જે પરપરિણતિથી દૂર છે. અનેકાંત એને કહીએ કે જે પરપરિણતિથી દૂર છે અને સ્વભાવની એકાગ્રતાની સમીપમાં છે તે વિકલ્પને પામતો નથી પરંતુ નિર્વિકલ્પ સમાધિને પામે છે. પરપરિણતિથી દૂર છે અને સ્વભાવની એકાગ્રતાની સમીપમાં છે એમ અનેકાંત કરવાનું છે. એમ નથી કે પરપરિણતિથી પણ એ પામે અને સ્વભાવની એકાગ્રતાથી પણ પામે એટલે કે શુભભાવથી પણ પામે અને શુદ્ધ ભાવથી પણ પામે એમ નથી. એવું અનેકાંત નથી. એ તો પૂતળી વાત છે. એ તો મિથ્યાત્વ છે. અનેકાંત સાદ વાત તો એને કહીએ કે પરપરિણતિથી દૂર છે અને સ્વભાવની એકાગ્રતાની સમીપમાં છે એટલે સ્વભાવની એકાગ્રતાથી પામે છે અને પરપરિણતિથી નથી પામતો પરપરિણતિને છોડે છે એ એવા વિકલ્પને પામતો નથી પણ નિર્વિકલ્પ સમાધિને પામે છે. અને પછી તે એક ચિન્હ માત્ર આત્માને પામશે પણ રાગને પામશે કે સ્વર્ગમાં જશે કે સ્વર્ગને પામશે કે દેવગતિને પામશે કે એમ નહીં પણ એક ચિન્હ માત્ર આત્માને પામશે. અહીંયા તો પહેલેથી જ ઊંધો એકડો ભણાવ્યો છે. આ બધા ભાવ પૂજા ભક્તિ વિનયના ભાવ કારણે સારી સદગતિ થાય સારી ગતિ થાય. સારી ગતિ એટલે શું. કઈ ગતિને સારી કહેવી છે. આ ચાર ગતિમાં કઈ ગતિ સારી. એક પણ ગતિ સારી નથી. તો એ સદગતિ શું હોય. કોઈનું અવસાન થાય એટલે સદગતિ પામ્યા. શું સદગતિ પામ્યા. સિદ્ધ થયા છે તો પછી સદગતિ છે નહીં. કોઈ પણ ગતિમાં ગયા એક પણ ગતિ સારી નથી. તું દેવગતિમાં જાય તો સદગતિ કહેવાય. મનુષ્ય ગતિમાં જાય તો સદગતિ કહેવાય. એક પણ ગતિ સારી નથી. ચારમાંથી કોઈ ગતિ સદગતિ કહેતા નથી. પણ કોણ સમજે કોને આ સમજવું છે પ્રભુ. અહીંયા તો કહે છે કે જે પરપરિણતિથી દૂર છે અને સ્વભાવની એકાગ્રતાની સમીપમાં છે તે વિકલ્પને પામતો નથી પરંતુ નિર્વિકલ્પ સમાધિને પામે છે અને પછી એમને એમ એકાગ્રતા વધારતા તે એક ચિન્હ માત્ર આત્માને પામે છે. એવા ભગવાન આત્માને પામશે પણ રાગને પામશે કે સ્વર્ગને પામશે એમ નહીં. આ આચરણ બતાવે
आचरण हो अर्थात त्रिकाली स्वभाव में अंतर्मुख एकाग्रता करवी ते आत्मा आचरण है तथा ते आचरण समाधि स्वरूप है। आ आचरण थी तेने एकलू ज्ञान प्राप्त थी जैसे आ आचरण थी तेने एकलू ज्ञान प्राप्त थी जैसे अने तेथी राग नो विकल्प पण रहेशे नहीं। एकलू ज्ञान प्राप्त थी जैसे एटले शुं आ शास्त्रों नु ज्ञान प्राप्त थी जैसे जे मानता वाचे एनु पण ज्ञान प्राप्त थी जैसे दरेक शास्त्र छे एनु प्रयोजन शुं छे तो पोताना स्वरूपनी प्राप्ति। હવે એ પોતાના સ્વરૂપની પ્રાપ્તિ કરે છે એટલે એને એમ એ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું અને જ્ઞાન કોનું કરવાનું છે જ્ઞાન પરનું કરવાનું છે કે સ્વનું કરવાનું છે સ્વનું તો જ્ઞાન કરવાનું છે સ્વનું જ્ઞાન છે એ જ સાચું જ્ઞાન છે બાકી શાસ્ત્ર જ્ઞાન છે એ તો માહિતી રૂપ છે એ માહિતી રૂપ છે એમાં તો માર્ગ દર્શાવ્યો છે એમ કરીને પોતે પોતાના પૂર્ણ શુદ્ધ સ્વરૂપને પામે એટલે એ તો માહિતી રૂપ છે માહિતી ને જેમ છે તેમ સમજવી જાણવી અને પછી એવો પ્રયોગ કરવો પણ આ વિચારો આખું જીવન વિતાવી દે છે પણ પ્રયોગ કરતો નો કેમ કે શું પ્રયોગ કરવાનો છે એ જ એને ખબર નથી મોટાભાગના જીવોને તો એ ખબર જ નથી કે પોતે શું પ્રયોગ કરવાનો છે પોતાના સ્વરૂપમાં એકાગ્રતા કરવાની છે એવો પ્રયોગ કરવાનો છે અને એ પ્રયોગ કરતા પોતાને સાચું જ્ઞાન થાય છે પોતાનું પોતા વિશેનું પોતાની ભ્રાંતિ ચાલી જાય આવો પ્રયોગ કરવાનો છે વર્ષો સુધી સ્વાધ્યાય કરે જ્યાં જ્યાં પ્રવચન હોય કોઈના જ્યાં જ્યાં કાંઈ સ્વાધ્યાય ચાલતા હોય ત્યાં દોડી દોડીને જાય કેટલાય પુસ્તકો ઘરમાં વસાવે કેટલી સીડી ને પ્રવચનો વસાવે એમાંથી પાંચ દસ સાંભળે બાકી પડ્યા રાખે મોટી મોટી વાતો કરે પણ પોતાના સ્વરૂપમાં જવાની એને પડી નથી પોતાના સ્વરૂપમાં જવા માટે થઈને વાત આવે તો અનેક પ્રકારના બહાના કાઢે વર્તમાનમાં જે મળ્યું છે એને જાણે કે એ કાયમ માટે પોતાની સાથે રાખવાનો હોય ને કેટલો બધો રાગ વર્તે પ્રાયોરિટી વર્તમાન દશામાં જે સંયોગો વગેરે પ્રાપ્ત થયું છે એને જાળવી રાખવાની પ્રાયોરિટી અરે ભલા ભગવાન જરાક તો વિચાર આ અનંત કાળમાં અનંત જીવો સંસાર અવસ્થામાં હતા એમાંથી કેટલાય પોતાનું કેવું જે સંયોગોને કારણે મળેલું દ્રવ્ય વગેરે સાચવ્યું છે અને કેટલા એ સાથે લઈ ગયા છે એક વખત પાછું વાળીને જોતો ખરો ભાઈ તું જેની પાછળ દોટ મૂકી રહ્યો છે એ તું સાથે લઈ જવાનો છે નથી લઈ જવાનો કોઈ લઈ ગયો છે કોઈ નથી લઈ ગયો તો કુતરા આંધળી દોટ મૂકે છે અને તારી દોટ મૂકવાથી એ પ્રાપ્ત થાય છે એક તરફ તું એમ કહે કે દ્રવ્યની સ્વતંત્રતા અને બીજી તરફ પાછી એની પાછળની દોટ મૂકે તો તને ક્યાં દ્રવ્યની સ્વતંત્રતા આજે બેઠી જ છે દ્રવ્યની સ્વતંત્રતાને જો ત્યારે સ્વીકારી હોય દ્રવ્યના પરિણમનની સ્વતંત્રતાને જો તે સ્વીકારી હોય તો એના કારણે આવે છે જાય છે એનો જ્ઞાતા દ્રષ્ટા થવાનો પ્રયોગ કેમ કરતો નથી પ્રભુ ગુરુદેવ તો આપણને એ સમજાવી રહ્યા છે જયારે એમ કે છે ગુરુદેવ કે બધું ધૂળ છે ત્યારે જરાક શાંત ચિત્તે વિચારવાની જરૂર છે કે ગુરુદેવ કાંઈ અમસ્તું નથી કહેતા અંદરમાં આવેલા ભાવને એ રીતે પ્રદર્શિત કરે છે વાસ્તવમાં એમની દ્રષ્ટિમાં એ બધું ધૂળ હતું ત્યારે એ કહી શકે છે આપણે એના ઉપરથી કાંઈ બોધપાઠ નથી લેવો પ્રભુ અહીંયા કહે છે કે પોતાનું ત્રિકાળી સ્વરૂપ છે પોતાનું ત્રિકાળી સ્વરૂપ છે પોતાનો ત્રિકાળી સ્વભાવ છે એવા સ્વભાવમાં અંતર્મુખ એકાગ્રતા કરવી તે આત્માનું આચરણ છે તથા તે આચરણ સમાધિ સ્વરૂપ છે આ આચરણથી તેને એકલું જ્ઞાન પ્રાપ્ત થઈ જશે અને તેથી રાગનો વિકલ્પ પણ રહેશે નહીં ભારે કામ ભાઈ ગુરુદેવ કહે છે કે ભારે કામ ભાઈ આ પ્રભુ આત્મા એકલા અનાકુળ શાંતિની મૂર્તિ છે તો તેમાં એકાગ્ર અને રાગની પરિણતિથી એટલે વ્યવહારના વિકલ્પથી પણ દૂર એવો જ્ઞાની
धर्मी जीव शांति अने समाधि ने प्राप्त थयो थको एकलो ज्ञान मात्र रही जशे, अर्थात ज्ञान मात्र चैतन्य ने पामशे एम कहे छे। बहु सुंदर भाववाई कळस्य प्रभु गुरुदेवे खूब भाव थी एनो विस्तार कर्यो छे। गुरुदेव की अद्भुत दशा थी, गुरुदेव ज आवो विस्तार करी सके बीजा तो शू करे। तो आज ना स्वाध्याय अपने अहिया सुधी राखी छे, कलश 60 आज पूरा करे छे। आवता स्वाध्याय में कलश 61 लईशु। सुख नाम अनंत।